બાવડા પકડી ઓરો લાવીને બેહાર્યો ઓરો લાવીને બેહાર્યો અને તે ધોળકાનો બાદશાહ એમ કહેતો તો કોણ છો તું? અને તે ખખોડી મકોડી જેવો ભૂવો જેને પેરણની માલિકોથી કોણીયું દેખાતી હતી, સોયણામાંથી ઢેસણ બહાર નીકળી ગયા હતા, પાઘડીમાંથી થિથરિયું લબડતી હતી, આવો માણા બાપ હે કે કોણ છો? કે ખમા બાપ, હું એક ધૂળના ધડમલાની, હું એક ભગવા ભેખની, હું મેલડી બોલું બાપ. પૂછ મને દેવીને તારે શું પૂછવું? હે કે મને દેવીને તારે શું પૂછવું? પૂછ બાપ. અને તેથી ધોળકાનો બાદશાહ દેવી હમો ઢીસણિયા વારીને બેહી ગયો તો. અચ્છા કે માતા આવી છે? કે હા માતા. પૂછવા માંડ બાપ અને પૂછ, અને જો પાછી પડું ને તો દુનિયાની માલિકો મારા ઝંડા ઉતરી જાય બાપ, મારા નેજા હેઠા ઉતરી જાય. ધોળકાનો બાદશાહ એમ કે મારે બીજું કાંઈ નથી પૂછવું, કે જે હું રાજમહેલની માલિકોરથી સાંગી ઘોડીની માથે આવ્યો અને એ સાંગી ઘોડીને ઉદરની માલિકોર વસેરી છે કે વસેરો મેલડી કે બાપ. વાર વાર મારા ધૂળના ધડબલાનું મારું ગાંડું ધર્મ મારી મેલડી હે કે મારે ધોળકાનો ધણી એમ કે મારે બીજું કાંઈ નથી પૂછવું, મારી સાંગી ઘોડીના ઉદરની માલિકોર વસેરો છે કે વસેરી આજ જો મેલડી હોય ને તો કહી દે. લે સાહેબ તે માથેથી શીતળા જેવું ફાર્યું હતું ને લબડતી હતી ને એ ફાર્યું ઉતાર્યું હેઠું, ફાર્યું ઉતારી અને માથે ઓઢ્યું, ફાર્યું માથે ઓઢે અને મારી દેવી હમો બાજવા મીડ્યો તો જોજે મારી દેવી તારો પવન આવ્યો છે, તારો પવન આવ્યો ને હું બોલું અને પારવું નહીં તો તારે હાથની વાત છે મારી દેવી. ઘણા એને એમ થતું હોય છે કે ભુવન માતા આમ જો પંડમાં ઘરી જતી છે. ના સાહેબ, ઘણા ને એમ થતું હોય છે કે આ ભુવન માતા આમ તો પંડમાં ઘરી જતી માણસ મરી જાય, ફાટી જાય. પણ સાહેબ એનો તો એક લગરીક વાર પવન આવે છે અને જો અઢીમણની કાયા ધૂણાવતી હોય તો એ દેવી કેવડી છે. એક ખાલી લગરીક એનો પવન આવે અને જો અઢીમણની કાયા ધૂણાવતી હોય એ દેવીની તાકાત કેવડી છે મારો બાપ. એ તૂટલ ફૂટલ ફાર્યું એ માથે ઓઢ્યું અને દેવી હમો એ ભૂવો ખખોડી મખોડી જેવો બાજવા મીડ્યો તો મારી તારો પવન આવ્યો, મને તારો પવન આવ્યો અને હું બોલી ગયો સૌ. મારી દેવી પારવું ન પારવું એ તો તારા હાથની વાત છે. મારી માણાની તો આવે ને જાય પણ મારી દેવી તારી પૈત ન જવા દેતી બાપ. અને તેથી ફાર્યું આમ ઊંસું કર્યું ને તાતા ખોયડાના નેવે ખોયડું હતું નરિયા વાળું અને એના નેવે મારી મેરડી હવા વેતની નાગણી બની રૂપિયા જેવડી ફેણ સળાવી અને જીભના લબરકાર મારવા માંડી જાય બાપ. હવા પણ ના તાવારે મેલડી હવા પણ ના તાવા હવા પણ ના તાવારે મેલડી હવા પણ ના તાવા. ખોયડાના નેવે રૂપિયા જેવડી ફેણ સડાવી અને જીભના લબરકા મારવા માંડે કે ખમા ખમા મારા કાનિયા.
જવાય મળે જવાય આ તો માને એની માતા બાપ હે ભજે એનો ભગવાન અને માને એની માતા વાહ વાહ અને જવાય મળે જવાય મળે આ દેવ અને તારે છેલ્લે ખબર પરિવારના આંગણે આવો રોડો અવસર હોય ત્યારે આજ આનંદ આજ ઉથાણંદ આજ સિનેડો ને સખી મારા ગમર પરિવારના આંગણે કંચન વિરહા મે આવો રોડો પ્રસંગ હોય હે જરામ ભુવા તારે મારા રાહુલ દેવને કહું કે માને અરજ કરે કે મળી આ તારા બસડાને આમ જો કાયમના માટે ચાર હાથનો છાંયો કરજે અને સદાયના માટે ભેળા રાખજે બાપ મેર કરી દે ને માતાજી લીલા લહેર કરી દે ને માં મુझ પર મેર કરી દે ને એ જી આનંદ થી આનંદ મારે શું એ ભાઈ બધા ભેળા રે સુર રે રે માં એ આનંદ થી આનંદ મારે શું આ તમાર પરિવારના ભાઈઓ અમે ભેળા રહેશું માતાજીના માંડવે જાશું રે માળી હવે મેર કરી દે એ ઘણા ઘણા કર્યા તે મારા કામ ઓ માં એ ઘણા ઘણા કર્યા તે મારા કામ માં ચાઉંડ તને કેમ ભૂલું માં સિકોતેર તને કેમ ભૂલું ઓ રાખી ડગલે ને પગલે માણીલાજ એ રાખી ડગલે પગલે મારી લાજ માં સિકોતેર તને કેમ ભૂલું સાહેબ કમર પરિવાર માં ચામુંડ માં સિકોતર નું ઋણી છે કાયમના માટે બાપ કારણ કે ચાર હાથનો છાંયો કર્યો છે બાપ હે જેને દૂધ પુત્ર ને માતાજીએ દીકરા દીધા છે બાપો અને ત્યારે મારો રાહુલ દેવ શું કહે માડી મારા ચામડાની સીવડાવો માડી હું તો મોજડી માડી હું તો ચામડાની સીવડાવું ચામડ તારી મોજડી એ તોય મારાથી તારા તોય મારાથી તારા ઋણ ના રે ચૂકવાય રે એ ચોટીલાની દેવી
મારી હું તો ચાંબલાની સીવડાવું ચામડ તાર મોજડી મારી આખી દુનિયા રે મીર હું એક હાવ દુબળો આખી દુનિયા રે મીર હું એક હાવ દુબળો રાખજે તારા દુબળા છોડની લાજ રે એ મારી કાલાવડના જાળવા વારી માર હવાર પડે ચામુંડના નામથી ઓ માડી તારા નામની માયા મન લાગી રોજ રોઈને માર્યા ખબરાણી ઓ માડી તારા નામની માયા મને લાગી માર રોઈ રોઈને માર્યા ખબરાણી એ આવી હાલતમાં મત પૂછો મારું શું થાય છે આવી હાલતમાં મત પૂછો આવી હાલતમાં મત પૂછ મારું શું થાય છે ત્યારે ઓ થોડું ઘણું દર્દ તો મને પણ થાય છે મારી તારા પારે આવી મારી આંખ ઉભરાય છે તારે એક ભાઈની ફરમાઈશ છે થોડુંક ખોડિયારમાંનું લઈ લ્યો પછી આપણી વાણીને વિરામ આપી દઈ હા આવો આવી જાઓ આ તો ગાય મારું ગાંડું ધરમ મારા વડવાનું મારું પૂજેલું મારું ગાંડું ધરમ દેવી મારા વડવાય તને પાછી આંગળી ના ટેલવે મારી ખોડિયાલ જમાડી હો મારી દેવી રામ કરીશ નહીં રે મારી ખાયદા કોરિયા મારી ખોડલી રામ કરતી નહીં મારા વિહામાં મારી તને ભજે એને ભૂલાય નહીં તને ભજે એને ભૂલાય નહીં ભૂલાય નહીં મારો વાલા નો વિહામો મારી ખોડિયાલ ખોડિયા મારી કોરડ તુજ મારો કાયદો તુજ જો મારો મોડા ભાગનો વિહામો માડી તું છો મારું માયાનું મંડાણ એ મંડાણ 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 મંડાણ
એમનો હાલો ભાઈ 2 મિનિટ મોતરા દાદાને લઈ લે. તાજા દાદા સુખી રાખજો એ મારે બધો રે પ્રતાપ દાદા મોતેરાનો સમરીને હાલજો અને દાદો ભલકુમાં આપે તમને ભાગ મારો મોતેરો આપે ને જતી દીકરા અને જેના વડવાએ મારા મોતેરાનું ભજન કર્યું હોય અને લાડવા ખવાર્યા હોય તું આવે બાપ નકર નો આવે. ખડિયો હાથમાં એ ઓલા કંકુના અક્ષર લખે મારો પોતેરો પોતેરો બોલાવો મારા મોતેરા દાદા આવે મારા મોતેરા દાદા આવે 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 મોતેરા દાદા ને બોલાવો બોલાવો મારા મોતેરા દાદા ને બોલાવો એ મારા મોતેરા દાદા ને બોલાવો દાદો રમો જમ રમવા આવે દાદો રમો જમ રમવા આવે
બાકી કીધું તું હો? બે દીધા અને લઈ લીધા હો. બે દીધા માઈ ગાતા અને લઈ લીધા. હજી નો દેવો, હજી નથી દેતો, હજી નથી દેતો. તમે કરશો. માઈ ગાતા ને તે બે દીધા તા લઈને બતાવ્યા. બસ બાપા બસ પ્રેમથી બોલો મોટેરા દાદાની જય જય અને સાહેબ જેના આશરે આજ હું તમે બધા બેઠા છે એવી માં ભગવતી મારી ગમરની માં ચામુંડને એક જે બોલાવે પછી મારી વાણીને વિરામ આપો. આજના કાર્યક્રમને અહીં પૂરો કરી તો પ્રેમથી બધા જે બોલજો મારો બાપ. પ્રેમથી બોલો ચામુંડ માતની જય, શિકોતર માતની જય, સુરાપુરા દાદાની જય, નરસિંહ ભગવાનની, મેલડી માતની, પીઠળ માતની, બાબાજી દાદાની, ખેતલા પાણી, મારા મનસુખ ભાઈની. કવિ કે આજ મળ્યા, કવિ કે મળશું મેળે, મળશું મેળાવડે, મળશું ક્યાંક આવે ગયે પણ એક નહીં મળ્યા ધરતી ઢંકથી. મારો બાપ તો પરિવાર ગમર પરિવારની માલિકો આવું માતાજીનું માંડવું હોય, રૂડો પ્રસંગ હોય તેથી નારાયણ રાવણને યાદ કરજો. ત્યાં લગી નારાયણ રાવણના જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.